હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. દયા સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ નવી રેસીપી, સ્મોક ગાર્લિક બ્રેડ. એમ તો તમે ગાર્લિક બ્રેડની ઘણી રેસીપી જોઈ હશે, પરંતુ આ રેસીપી થોડીક અલગ છે. અને તમે જો આ રીતે સ્મોક ગાર્લિક બ્રેડ બનાવશો તો તમે આ રેસીપીથી ગાર્લિક બ્રેડ વારંવાર બનાવશો. ગાર્લિક બ્રેડ એકદમ ઇઝીલી અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી બની જાય છે. ગાર્લિક બ્રેડ બનાવવા માટે તમારે ખાલી 15 મિનિટનો સમય લાગશે. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. એના પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ અવનવી અને ટેસ્ટી રેસીપી જોવા માટે દયા સિક્રેટ કિચનને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા બધી જ નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી, સ્મોક ગાર્લિક બ્રેડ. સ્મોક ગાર્લિક બ્રેડ બનાવવા માટે આપણે સૌ પ્રથમ ગાર્લિકને ગેસ પર શેકી લઈશું. અહીંયા મેં મોટી કળીવાળું લસણ હતું એટલે એક જ લસણની ગાંઠ લીધી છે. જો લસણની કળી નાની હોય તો તમે 2 ગાંઠ શેકી લેજો. અહીંયા મેં લસણની ગાંઠને ગેસની મીડિયમ ફ્લેમ પર સીધી જ રોસ્ટ કરવા મૂકી દીધી છે. લસણને રોસ્ટ કરીને પછી તેમાંથી તમે ગાર્લિક બટર બનાવશો એટલે તેમાંથી સરસ મજાની સ્મોકી ફ્લેવર આવે છે, જે ગાર્લિક બ્રેડના ટેસ્ટને ખૂબ જ વધારી દે છે. તમે ગાર્લિક બ્રેડ બનાવવા માટે ગાર્લિકને સીધું જ ગ્રેટ કરીને તેમાંથી ગાર્લિક બટર બનાવીને તેનો ગાર્લિક બ્રેડ બનાવવા માટે ઉપયોગ કરી શકો છો, પરંતુ તેમાંથી પિઝા શોપમાં મળતી ગાર્લિક બ્રેડ જેવો સ્મોકી ટેસ્ટ નહીં આવે, એટલે તમે પણ ગાર્લિકનો રોસ્ટ કરીને પછી જ ઉપયોગ કરજો. તમે જોઈ શકો છો તેમ ગાર્લિક રોસ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેને ફોલીને એમાંથી કળી કાઢી લઈશું. તમે જોઈ શકો છો તેમ ગાર્લિક સરસ રીતે અંદરથી પણ રોસ્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો તેમ મેં લસણ છોલીને રેડી કરી લીધું છે. તો હવે આપણે તેને એક એક કરીને ગ્રેટ કરી લઈશું. અહીંયા ગાર્લિકને ગ્રેટ કર્યા પછી જ યુઝ કરીશું, જેથી તે બટર સાથે પ્રોપરલી મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો તેમ મેં અહીંયા બધી જ લસણની કળીને ગ્રેટ કરી લીધી છે. તો હવે આપણે ગાર્લિક બટર બનાવી લઈશું. તેના માટે મેં અહીંયા એક બાઉલમાં 100 ગ્રામ જેટલું બટર લીધું છે. તમે સોલ્ટેડ કે નોન સોલ્ટેડ કોઈ પણ બટર લઈ શકો છો. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું સોલ્ટ એડ કરીશું. અહીંયા મેં સોલ્ટેડ બટર યુઝ કર્યું છે એટલે સોલ્ટ પણ ઓછું ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1 ટેબલસ્પૂન ચીલી ફ્લેક્સ અને 1 ટેબલસ્પૂન ઓરેગાનો એડ કરીશું. હવે તેમાં ગ્રેટેડ રોસ્ટેડ ગાર્લિક એડ કરીશું. ત્યારબાદ તેમાં લીલા સમારેલા ધાણા ઉમેરીશું. તમારી પાસે પાર્સલે હોય તો તમે લીલા ધાણાને બદલે પાર્સલેનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટને પ્રોપરલી મિક્સ કરીને ફ્રેશ ગાર્લિક બટર બનાવી લીધું છે. ગાર્લિક બટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગાર્લિક બ્રેડ બનાવવાની તૈયારી કરીશું. ગાર્લિક બ્રેડ બનાવવા માટે મેં અહીંયા વ્હાઈટ બ્રેડની 2 સ્લાઇસ લીધી છે. તમે બર્ગર બન કે પાઉંભાજીના પાવનો પણ કાપીને ઉપયોગ કરી શકો છો. હવે આપણે ફ્રેશ ગાર્લિક બટરને આ બંને બ્રેડ પર ઇવનલી સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ બંને બ્રેડ પર મોઝરેલા ચીઝને સ્પ્રેડ કરી દઈશું. તમે અહીંયા મોઝરેલા ચીઝ સાથે ચેડર ચીઝને મિક્સ કરીને એને પણ સ્પ્રેડ કરી શકો છો. મોઝરેલા ચીઝને લીધે જ તમને ગાર્લિક બ્રેડમાં ચીઝ પુલિંગ જોવા મળે છે, એટલે કે બ્રેડને તોડો ત્યારે ચીઝના લાંબા રેસા બનતા જોવા મળે છે. ત્યારબાદ મેં અહીંયા ચીઝ ક્યુબને પણ ગ્રેટ કરીને ઇવનલી બંને બ્રેડ પર સ્પ્રેડ કરી દીધું છે. અહીંયા તમે તમારી જરૂરિયાત મુજબ ચીઝ વધારે કે ઓછું યુઝ કરી શકો છો. જેટલું ચીઝ વધારે યુઝ કરશો, ગાર્લિક બ્રેડ એટલી જ વધારે ટેસ્ટી બનશે. ત્યારબાદ તમે ફરીથી થોડુંક મોઝરેલા ચીઝ બંને બ્રેડ પર સ્પ્રેડ કરી લેજો. હવે આપણે અહીંયા સૌ પ્રથમ ચીલી ફ્લેક્સ અને ત્યારબાદ ઓરેગાનો સ્પ્રિંકલ કરી લઈશું. હવે આપણે આ બ્રેડને એક તવા પર ટોસ્ટ કરી લઈશું. તેના માટે મેં અહીંયા તવાને બટરથી ગ્રીસ કરી લીધો છે. બટરથી ગ્રીસ કરવાથી ગાર્લિક બ્રેડ નીચેથી ક્રિસ્પી બનશે
અને બળશે પણ નહીં. તમારી પાસે ઓવન હોય તો તમે ઓવનનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે તવા પર બંને ગાર્લિક બ્રેડ મૂકીને તેને ઢાંકી દઈશું અને લો ફ્લેમ પર 5 થી 7 મિનિટ ટોસ્ટ થવા દઈશું. અહીંયા આપણે ગાર્લિક બ્રેડને લો ફ્લેમ પર જ ટોસ્ટ કરવાની રહેશે, નહીંતર બ્રેડ તો ક્રિસ્પી થઈ જશે પણ આપણું ચીઝ ટોપિંગ પ્રોપરલી મેલ્ટ નહીં થાય અને ચીઝ પુલિંગ પણ નહીં થાય. લગભગ 7 થી 8 મિનિટ ટોસ્ટ કર્યા પછી તમે જોઈ શકો છો તેમ એકદમ સરસ એવી સ્મોક ગાર્લિક બ્રેડ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક નાઈફની મદદથી કટ કરી લઈશું. બની છે ને એકદમ સરસ મજાની ગાર્લિક બ્રેડ કે જેને જોઈને જ ખાવાનું મન થઈ જાય. તમે અહીંયા કેવું સરસ ચીઝ પુલિંગ થઈ રહ્યું છે તે જોઈ શકો છો. તો હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં આ ગાર્લિક બ્રેડને કટ કરીને મૂકી દઈશું. ત્યારબાદ આપણે આ ડીશને સમારેલા લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તમે ગાર્લિક બ્રેડ સાથે ટોમેટો સોસ, માયોનીઝ કે પછી ચીઝ ડીપને પણ સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો તેમ આપણી સ્મોક ગાર્લિક બ્રેડની પ્લેટ સર્વ કરવા માટે રેડી છે. તમે પણ આ રેસીપી ટ્રાય કરી જુઓ અને તે કેવી બની હતી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો આવી જ અવનવી અને ટેસ્ટી રેસીપી જોવા માટે મારી યુટ્યુબ ચેનલ દયા સિક્રેટ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.